હું ડૉક્ટર દિવ્યેશ શાહ, જનરલ એન્ડ લેપ્રોસ્કોપિક સર્જન, દ્વારકેશ હોસ્પિટલ, કારેલીબાગ, વડોદરાથી છું. લગભગ 4 મહિના પહેલાં મારો સ્ટ્રેસ ટેસ્ટ કરાવ્યો હતો એક રૂટીન ચેકઅપના અર્થે, અને તે વખતે સ્ટ્રેસ ટેસ્ટ પોઝિટિવ આવતા મને ઘણું નવાઈ લાગી, કારણ કે મારી ખાસી સિસ્ટમેટિક લાઈફસ્ટાઈલ છે. હું ડેઈલી યોગા, મેડિટેશન, જીમ બધું કરતો આવ્યો છું, અને ડાયટમાં પણ હું ખાસું ફોલો કરું છું. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવી કોઈ મને બીમારી હતી નહીં, એટલે હું પછી એમાં વધારે થોડો સતર્ક થયો અને મારું આગળ ઇવેલ્યુએશન કરવાનું નક્કી કર્યું. અને અમારે એક ટૂર અંગે બહારગામ પરદેશ જવાનું હતું, એટલે અમને એમ થયું કે એ જતાં પહેલાં અમે આગળ તપાસ ફરી કરાવી લઈએ. એટલે જસ્ટ ડિસેમ્બરની પહેલીએ મેં ફરી ટેસ્ટ કરાવ્યો. જે પણ બોર્ડરલાઇન પોઝિટિવ હતો એટલે મેં CT એન્જીઓ કરાવ્યું, જેમાં અમને કોરોનરી કેલ્સિફિકેશન્સ જોવા મળ્યું. કેલ્શિયમ સ્કોર થોડો હાઈ હતો, અને અમુક રિપોર્ટ્સ એવા હતા જેમાં બ્લોક જણાવ્યું. એટલે અમુક કાર્ડિયોલોજિસ્ટ મિત્ર અને બીજા અમારા અંગત મિત્રની સલાહ પ્રમાણે અમે એન્જિયોગ્રાફી કરાવી. ને અમારા સમજની બહાર અને અમારા શું કહેવાય કે આશ્ચર્યમાં પામી જવાય તેવું ફાઇન્ડિંગ એન્જિયોગ્રાફીમાં આવ્યું, કે જેમાં લેફ્ટ ઓસ્ટિયલ બ્લોક હતો 80% કરતાં વધારે, અને લેફ્ટ મેઇનમાં પણ ઓલમોસ્ટ 40-50% જેવો બ્લોક જણાવ્યો. એટલે એ કેસમાં મોટેભાગના કાર્ડિયોલોજિસ્ટ અને કાર્ડિયોથોરેસિક સર્જનનું એવું માનવું હતું કે તમે લીમા ટુ LED કરો અને લેફ્ટ મેઇનની બી ડિઝીઝને ટેકલ કરો CABG દ્વારા, તો તમારા માટે વધુ ફાયદાકારક છે. કારણ કે એની જે એનાટોમી હતી તે થોડી વિચિત્ર હતી. ટ્રાયફર્કેશન હતું ત્યાં લેફ્ટ મેઇનમાં, એટલે L શેપનો સ્ટેન્ટ મૂકવો પડે એવો હતો, જે મૂકતી વખતે પણ જોખમી હતો, અને એમાં સ્ટેન્ટના કોમ્પ્લિકેશન્સ બી અમને જણાવવામાં આવ્યા હતા. એટલે ઉંમરને જોતાં, લાઈફસ્ટાઈલને જોતાં થોડું ડિસિઝન કાઠું હતું, અને બિલકુલ વિચારવામાં નહોતું આવ્યું. એટલે અમે નિર્ણય લેવામાં થોડા ડરતા પણ હતા. પણ પછી અમને ઘણા બધા મિત્રો દ્વારા EpicHospitalની જાણકારી હતી, અને ડૉક્ટર અનિલ જૈન સાહેબને હું પર્સનલી પણ ઓળખતો હતો. આ પહેલાં લગભગ મારા 5 થી 10 પેશન્ટોના ઓપરેશન એમના દ્વારા થઈ ચૂક્યા છે, જે ઘણા સફળ રહ્યા છે. એટલે પછી અમે ડૉક્ટર અનિલ જૈન સાહેબની મુલાકાત લીધી. એટલે એમને એકદમ નિખાલસપણે એમને જણાવ્યું કે દિવ્યેશ, માનવામાં તો નથી જ આવતું કે તને આવું કંઈ હોય, પણ જે પરિસ્થિતિ છે એન્જિયોગ્રાફીની, તે જોતાં જો તું સ્ટેન્ટ ન મુકાવે અને બાયપાસ કરાવી લે તો તારી લાઈફ વધારે સારી રહેશે, તને વારે ઘડીએ કાર્ડિયોલોજિસ્ટની જરૂર નહીં પડે, અને રિઝલ્ટ્સ ઘણા જ સારા છે. ગયા બુધવારે દાખલ થયા, આજે લગભગ 8મો દિવસ છે, અને ગયા ગુરુવારે અમારું ઓપરેશન થયું. આજે 7th પોસ્ટ ઓપરેટિવ ડે પર હું આ ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું, જેમાં મારી રિકવરી ઘણી જ સારી કહેવાય. એટલે મને પોતાને એઝ અ ડૉક્ટર પણ એવું લાગી રહ્યું છે કે આટલી બધી સારી રિકવરીની એક્સપેક્ટેશન્સ એ બહુ ઓછા લોકોમાં હોય છે. એટલે એ પ્રમાણે ઓપરેશનની દ્રષ્ટિએ વી આર વેરી મચ સેટિસ્ફાઈડ. એટલે ડૉક્ટર અનિલ જૈનની ટીમ, ડૉક્ટર નમન, ડૉક્ટર ચિરાગ અને વિશેષ ઓલ કાર્ડિયોથોરેસિક ટીમ, એમના બધા હાઉસકીપિંગ સ્ટાફ, નર્સિંગ સ્ટાફ, મેડિકલ ઓફિસર્સ, તે લોકોની ઘણી જ સારી સારવાર અને પ્રોટોકોલ બેઝ પ્રેક્ટિસ હતી. અમે એમના પ્રોટોકોલથી ઘણા જ પ્રભાવિત થઈ ગયા. એ લોકોનું આખું વર્કિંગ પેટર્ન બહુ જ ફિક્સ છે. એ લોકો ઇરિસ્પેક્ટિવ ઓફ પેશન્ટ્સનું પ્રોફાઇલ, એટલે પેશન્ટ નોર્મલ ઘરનું છે, VIP છે, ડૉક્ટર છે, કે કોઈ બહુ એફ્લુઅન્ટ છે, એમના પ્રોટોકોલ તો ફોલો કરે જ છે. એટલે એ રીતે જે જોવા જઈએ તો એમની પ્રોટોકોલ બેઝ પ્રેક્ટિસના કારણે અમને એક્સપેક્ટેડ રિઝલ્ટ મળ્યું છે, જોવા મળ્યું છે. એથી વિશેષ EpicHospital, જેમાં ડૉક્ટર અનિલ જૈન એક ભાગરૂપે છે, તે ઘણી જ સુંદર, બહુ જ હાઇજિનિક, વેલ વેન્ટિલેટેડ. અમે જે રૂમ લીધો છે તે સૂટ રૂમ પણ બહુ જ એકદમ જરૂરિયાત પૂરતી ફેસિલિટી
અને બધી જ વસ્તુ જે અવેલેબલ માણસને જોઈએ એક હોસ્પિટલમાં તે પ્રમાણે છે. અહીંનો એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ, ખાસ કરીને ભાવેશભાઈ, શિલ્પાબેન, રેગ્યુલર કોર્સમાં અમારી મુલાકાત લેતા આવ્યા છે. ભાવેશભાઈ પાસે તો ઘણું બધું શીખવા લાયક છે, કારણ કે એ પોતે લીડરશિપના ગુરુ છે અને એમની વાત કરવાની છટા, સમજાવવાની સ્ટાઇલ અને બધું ઘણું જ પ્રોત્સાહન આપે એવું છે. ઓવરઓલ મારો પોતાનો એક્સપિરિયન્સ આ હોસ્પિટલનો તથા હાર્ટ સર્જરીના સ્ટાફનો ઘણો જ સારો રહ્યો છે અને હું પર્સનલી રેકમેન્ડ કરીશ બીજા બધા પેશન્ટ્સને પણ કે જો એ લોકોને આવું કંઈક ભવિષ્યમાં જરૂર પડે, આમ તો ભગવાન કરીને ન પડે, તો આ હોસ્પિટલના ડૉક્ટરની એક અભિપ્રાય લેવા પૂરતી પણ મુલાકાત લઈ લે, પછી ભલે એમને જ્યાં કરાવવું હોય ત્યાં કરાવે. Good afternoon, Dr. Anil Jain, gynec and laparoscopic surgeon from Vadodara. I am really very impressed by the facilities which we have got at Epic Hospital. It was one of the most difficult times in our life during the bypass surgery of my husband, Dr. Divyesh Shah. But and you can understand that being doctors, we were very apprehensive and especially very tensed about such a major event. But luckily, with the help of all the entire management staff, all the nursing staff, all the doctors, we have sailed through these difficult times. I am really very impressed by the professionalism in the sense of perfection in each work which they do, all the category of staff, including even the class 4. Like they are doing each work which is assigned to them with lot of perfection and passion. And professionalism meets a human touch here. So in spite of being a hospital and all the hygiene and everything being maintained, but there is still that smile, that human touch in the care of the patient, which is really very required at this juncture of life. So I wish all the best to Epic Hospital and thank you for serving and bringing life back to the years of so many people. Thank you. Thank you.